हेलो फ्रेंड्स, वेलकम टू कुकिंग गर्ल्स यूट्यूब चैनल। तो आज हूँ तुम्हारी जोड़े शेयर करीश मात्र 5 मिनिट में बनती आलू चाटनी रेसिपी। सांजे बाड़कों ने भूख लगी अने कहीं नवु चटपटू खावानु मन थे तो आ रीते घरे ज आलू चाट बनावी शके छे। अने तमने जोता ज खबर पड़ी जासे कि आलू चाट केटली सरस अने एकदम चटपटी बनी छे। अने अत्यारे लॉकडाउन में स्पेशली लारी ऊपर कहीं ना मळतुं होय तो लारी स्टाइल आ रीते घरे आलू चाट घरे जरूरथी ट्राई करजो। घर में बधाने खूब ज पसंद आववानी छे। अने फ्रेंड्स, वीडियो जोईता पहला तमारे चेनल ने सब्सक्राइब करवानी छे। तेना माटे नीचे आपेला रेड बटन पर क्लिक करो अने बाजू में आपेलो बेल बटन पर प्रेस करी दो। चेनल ने सब्सक्राइब करवी ए बिलकुल फ्री में छे तो प्लीज जरूरथी करजो। तो आलू चाट बनावा माटे मैं अहीं बे मोटा बटाका लीधा छे अने तेने बाफी लीधा छे। तो आपणे आलू चाट बाफेला बटाकामांथी बनाववाना छे। तो पहला तो बटाकाने बिलकुल आ रीते मोटा मोटा कट करी लेवाना छे। तमे जोई शको छो बिलकुल आ रीते। तो तमे जोई शको छो बिलकुल एवी रीते बधा ज बटाकाने मैं कट करी लीधा छे। अने त्यारबाद आ रीतेनुं एक पेन લઈશું અને તેમાં થોડું તેલ એડ કરવાનું છે। तो हवे तमे जोई शको छो आपणुं तेल एकदम सरस रीते गरम थई गयुं छे। तो आपणे जे बटाका लीधा छे आपणे तेने फ्राई करी लेवाना छे। आ आलू चाटमां तमे डायरेक्ट बाफेला बटाकानो पण उपयोग करी शको छो, परंतु आ रीते तेने थोड़ा फ्राई करीने तेनो उपयोग करशो तो बटाकानी चाटनो टेस्ट एकदम ज अलग थई जशे, खूब ज सरस लागशे। तो तमे जोई शको छो बटाका उपर एकदम सरस एवुं गोल्डन कलरनुं आ रीतेनुं लेयर थई गयुं छे, એટલે કે આપણા બટાકા એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે। તો હવે આપણે તેને પ્લેટ પર લઈ લઈએ। તો હવે આપણા બટાકા એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે તો આપણે હવે તેની ચાટ બનાવવાની શરૂઆત કરીએ। તો બધું મિક્સઅપ કરવા માટે આ રીતેનું એક મોટું બાઉલ લઈશું અને પહેલાં તો આપણે જે ફ્રાય કરેલા બટાકા છે તેને એડ કરી દઈશું। તેને આ રીતે ટીશ્યુ પેપર ઉપર રાખવાથી આપણે જે એક્સ્ટ્રા તેલ હશે તે એકદમ સરસ રીતે નીકળી જશે। ત્યારબાદ હવે આપણે તેમાં એડ કરીશું બારીક સમારેલી ડુંગળી, કાચી કેરી, જો સિઝન હોય તો કાચી કેરી પણ એડ કરવાની, ત્યારબાદ કોથમરી અને લીલા મરચા એડ કરીશું। બધું જ આપણે હવે બટાકા ઉપર બાઉલમાં એડ કરી દઈશું। બધું જ એડ થઈ જાય ત્યારબાદ હવે આપણે તેમાં 2 ચમચી જેટલી ખજૂર આંબલીની ચટણી એડ કરીશું, ત્યારબાદ 1/2 ચમચી જેટલો ચાટ મસાલો, 1/2 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1/2 ચમચી જેટલું મીઠું એડ કરીશું અને ત્યારબાદ હવે આપણે આ મોટી સેવ એડ કરીશું અને બધું જ એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું। તમે જોઈ શકો છો બિલકુલ આ રીતે એકદમ સરસથી બધું મિક્સ કરી દેવાનું છે। તો આ આલુ ચાટ બની અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે। આપણે તેમાં બીજી કોઈ જ સામગ્રી એડ કરવાની કોઈ જરૂર નથી, મેં એડ કરી છે, એ સિવાયની તમને કોઈ પણ બીજી વસ્તુ પસંદ હોય તો એ પણ આલુ ચાટમાં એડ કરી શકાય। તો હવે આપણે તેને પ્લેટમાં સર્વ કરીએ। તો ફ્રેન્ડ્સ, તમને આલુ ચાટની રેસીપી સારી જ લાગી હશે તો આજે જ ટ્રાય કરજો, ઘરમાં નાના મોટા બધાને ખૂબ જ ભાવશે અને ખાવામાં પણ એકદમ ચટપટી લાગે છે। તો તમને આ રેસીપી સારી જ લાગી હશે તો પ્લીઝ આ રેસીપીને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી જોડે શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી કરી દો, કારણ કે તે બિલકુલ ફ્રીમાં છે। થેન્ક યુ।